કેમ છો મિત્રો? મજામાં? વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં મિત્રો તમારા એવા મને ફોન આવતા હોય કે સર આ વિડીયો મને મોકલો, તે મોકલો, ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનનો પાઠ 10મો મોકલો કે પાઠ 9મો મોકલો। તો આ તમામ વિડીયોને સહેલાઈથી આપણે શોધવા હોય, તમારે ક્રમશઃ તમામ વિડીયો જોવા હોય ચેપ્ટર વાઇઝના, તો તે કેવી રીતના તમે સહેલાઈથી યુટ્યુબમાં આપણા વિડીયો શોધી શકો તે હું તમને શીખવાડવાનો છું। પરંતુ ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઈક કરો તથા આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે જરૂરથી શેર કરો। ચાલો મિત્રો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ। મિત્રો અહીંયા મેં યુટ્યુબ ઓપન કરી લીધું છે, પછી તમે તમારા લેપટોપ, કોમ્પ્યુટર અથવા તો તમારા ફોનમાં પણ તમારે આવી જ રીતના મિત્રો કરવાનું રહેશે। અહીંયા મેં આ યુટ્યુબ ઓપન કરેલું છે, એની અંદર તમારે સર્ચ મારવાનું રહેશે કે વામજા એજ્યુકેશન। આ પહેલી રીત, અમુક રીત જોશું, ખાલી વામજા લખશો કે VAM લખશો તો અહીંયા વામજા એજ્યુકેશન બતાવશે। ઓકે, આ પહેલી રીત। આ વામજા એજ્યુકેશન તમે અહીંયા સર્ચ મારશો એટલે અહીંયા આપણી આ ચેનલ બતાવશે, નીચે વિડીયો આવશે, પરંતુ આ જે ચેનલ બતાવે ને ત્યાં તમારે ત્યાં લોગા ઉપર તમારે પહેલા સૌપ્રથમ ક્લિક કરી દેવાનું, એટલે આ ટાઈપની વસ્તુ ખુલશે, બરોબર। હવે મિત્રો આમાં તમે એક વસ્તુ જોઈ શકો છો, કે અહીંયા ઉપર તમને હોમ, વિડીયોઝ, પ્લેલિસ્ટ, કોમ્યુનિટી, ચેનલ, અબાઉટ આ તમામ વસ્તુ બતાવેલી છે, બરાબર। તો આમાંથી તમે આપણા વિડીયો સહેલાઈથી શોધી શકો। કે એમાં તો સૌપ્રથમ તમે હોમમાં અહીંયા નીચે જાઓ એટલે અહીંયા આપણી બધી ચેનલો આવી જાય। આપણે શિવમ વામજા ચેનલમાં હમણાં ઘણા બધા લાઈવ કરીએ છીએ ધોરણ 10 માટે, જો ધોરણ 10માં હોય તો આ ચેનલમાં જોઈન થઈ જાજો, બરાબર। ત્યારબાદ અહીંયા સ્ટાન્ડર્ડ 10 નું પ્લેલિસ્ટ મેં પહેલા મૂકેલું છે, બરાબર। તો આ પ્લેલિસ્ટમાંથી તમે ધોરણ 10ના વિડીયો શોધી શકો છો। હવે એમ ન કરવું હોય તમે બીજા ધોરણમાં હોવ તો અહીંયા જો આ વિડીયોઝ ઉપર જાશો એટલે જે છેલ્લે આપણે વિડીયો મૂક્યો હોય તે બતાવે। જો છેલ્લે આ વિડીયો, બરાબર, એની પહેલા આ, એમ તમે લાઇનસર જોઈ શકો। પરંતુ અહીં પ્લેલિસ્ટમાં વહી જાઓ તો તમને અહીંયા પ્લેલિસ્ટ બતાવશે। હવે પ્લેલિસ્ટમાં અહીંયા ક્રિએટેડ પ્લેલિસ્ટ છે। હવે અહીંયા તમે જેવું ક્લિક કરશો એટલે આપણી ચેનલના જેટલા પ્લેલિસ્ટો છે તે આવી રીતના આમાં બતાવે। ઓકે, જેટલા પ્લેલિસ્ટ છે એ બધા ધોરણના બતાવશે। જો સ્ટાન્ડર્ડ 10 પર્યાવરણનું પ્લેલિસ્ટ છે, બરાબર, ધોરણ 10ના છે, ધોરણ 2, ધોરણ 8 બધાના પ્લેલિસ્ટ છે। પરંતુ ધોરણ 10માં તમે હોય તો એના માટે એક શોર્ટકટ રાખેલું છે કે નીચે તમે જેવા જાશો એવું સ્ટાન્ડર્ડ 10 અહીંયા લખેલું છે, અહીંયા ખાલી ને ખાલી ધોરણ 10ના જ પ્લેલિસ્ટ, બરાબર। જોવો જોઈએ આ ધોરણ 10નું સમાજ, બરાબર, મોટા ભાગનું સમાજ છે। ધોરણ 10 ગુજરાતી હું એમ કહી શકું કે સંપૂર્ણ ગુજરાતી છે, પહેલું કાવ્યથી લઈને છેલ્લો પાઠ સુધીનું તમામ વસ્તુ છે, બરાબર, વ્યાકરણ નથી। અને આમાં શું છે તો કે પ્રશ્ન જવાબો નથી, પરંતુ સમજૂતીના વિડીયો તમામ પાઠ અને તમામ કાવ્યોના છે, બરાબર। આમાં, બરાબર, એમના પછી આ વિજ્ઞાન, ગણિત અને ઇંગ્લિશ આટલા પ્લેલિસ્ટ થયા, બરાબર। આ કેના પ્લેલિસ્ટ થયા? ધોરણ 10ના, બરાબર। બીજા ધોરણ 10ના હિન્દી વગેરે છે, પરંતુ એ તમે આમાં ક્રિએટેડ પ્લેલિસ્ટમાંથી શોધી શકશો, બરાબર। આમાં તમે જાશો એટલે તમને બધા જ પ્લેલિસ્ટો, જેટલા આપણી ચેનલના પ્લેલિસ્ટો છે તેટલા ધોરણ વાઇઝ તમને બતાવશે। દાખલા તરીકે તમારે ગુજરાતી જોવું છે તો આ ગુજરાતીમાં વયા જાઓ। ચાલો વહી ગયા ગુજરાતીમાં, એટલે પહેલો વિડીયો છે એ સ્ટાર્ટ થશે। અહીંયા આપણે સ્ટોપ કરી દીધો, એડવર્ટાઇઝ આવી છે। હવે સાઈડમાં તમે જોશો ને ફોનમાં હશે તો તમારી નીચે જ્યાં વિડીયો ખુલશે ને એની નીચે તમે જોશો તો આપણા પ્લેલિસ્ટના બધા ચેપ્ટર બતાવશે। પહેલા જુઓ ચેપ્ટર 2, 4, 6, 8, 10। શું કામ આવી રીતના છે તો કે મિત્રો મેં પહેલા બધા જ પાઠના વિડીયો બનાવ્યા હતા, ત્યારબાદ બધા કાવ્યોની શરૂઆત કરી હતી। એટલે તમામ પહેલા પાઠ છે 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24 પાઠ છે, 24। હવે આવે કાવ્ય, બરાબર। તો કે કાવ્ય 1, 3, 5, 7, 9, બરાબર। અમુક જો વ્યાકરણના ટોપિક આની અંદર છે, સંક્ષેપીકરણ 11, 13, 15, 17, 19, 21, 23 અને અમુક વસ્તુ 2, 3 વાર ઉપરી બતાવશું। જો આ 13 2 વાર બતાવે એ ભૂલ છે, એ આપણે સુધાર લેશું, બરાબર। હવે ગુજરાતીના અમુક સ્વાધ્યાયના ક્વેશ્ચન આન્સરના વિડીયો મૂકેલા છે, જેમ કે આ ધોરણ 10 ગુજરાતી ચેપ્ટર કાવ્ય પહેલું વૈષ્ણવ વજન તો
વૈષ્ણવજન અને એનું આ સ્વાધ્યાયના પ્રશ્ન જવાબનો વિડીયો, આ ચેપ્ટર બીજાનો, અહીંયા ચેપ્ટર ત્રીજું, ચેપ્ટર ચોથું, ચેપ્ટર પાંચમું, ચેપ્ટર છઠ્ઠું સ્વાધ્યાયના વિડીયો છે. 7 ચેપ્ટર સુધી તો સ્વાધ્યાયના વિડીયો પણ અવેલેબલ છે. બરાબર, આટલી વસ્તુ આ ગુજરાતીમાં છે, તમે સહેલાઈથી આમાં શોધી શકો પ્લેલિસ્ટ મારફતે. બરાબર, તમે ગમે તે ધોરણમાં ભણતા હોય તેનું પ્લેલિસ્ટમાં તમે જોઈને શોધી શકો. બીજી ટ્રીક ઈ કે ભાઈ આ નથી ફાવતું તો આ યુટ્યુબમાં ઉપર સર્ચનું બટન આવે, સર્ચનું બટન હોય, તમારે શું જોવું છે તો કે સ્ટાન્ડર્ડ 10 સાયન્સનું ચેપ્ટર પહેલું સર્ચ કરીએ. ચાલો, તો શું લખવાનું કે ભાઈ STD 10 સાયન્સ, બરાબર, CH1 અને પાછળ તમારે લખી દેવાનું રહેશે વામજા એજ્યુકેશન, વામજા એજ્યુકેશન. આટલું તમે જેવું લખશો, સર્ચ કરશો એટલે એમાં પહેલો વિડીયો જ આપણો આવે. જો આ પહેલો વિડીયો જ આપણો આવ્યો. બીજોય આપણો છે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન, ત્રીજોય આપણો છે ધોરણ 10 મેથ્સ ચેપ્ટર પહેલું, બરાબર, આય આપણું છે, બરાબર, ધોરણ 10 વિજ્ઞાનનો પાર્ટ પહેલું એપ્લિકેશનના ડેમો છે, તમે જોઈ શકો છો. અને જો એપ્લિકેશનના ડેમો તમને સારા લાગે તો તમે એપ્લિકેશનમાં પણ જોઈન થઈ શકો છો. બરાબર, તેના માત્ર નોર્મલી ફી છે, પરંતુ એમાં હાઈ ક્વોલિટીનું એજ્યુકેશન તમને આપવામાં આવે છે. એટલે આમાં પહેલો જ વિડીયો આપણે બતાવશે. ચાલો આપણે બીજી કંઈક વસ્તુ સર્ચ મારીએ. વામજા એજ્યુકેશન એમને ભલે રહ્યું તો આપણે જોઈએ સ્ટાન્ડર્ડ 9 મેથ્સ, 9 મેથ્સ, બરાબર. ચાલો એટલું જ સર્ચ મારીએ, પાછળ વામજા એજ્યુકેશન. હવે એમાં ચેપ્ટર 1 ચેપ્ટર 2 આપણે નથી લખેલા, પરંતુ જે વસ્તુ છે એમાં બતાવી. જોવો સ્ટાન્ડર્ડ 9 મેથ્સ ચેપ્ટર 1 59,000 આમાં વ્યૂ છે ઇન્ટ્રોડક્શનમાં. સ્વાધ્યાય 1.1 85,000 વ્યૂ છે, તમે જોઈ શકો છો. સ્વાધ્યાય 1.2 50,000 વ્યૂ છે. એવી રીતના પાઠ 8મો ચેપ્ટર 8મું ચતુષ્કોણ પણ હમણાં મૂકેલું છે. એવી રીતના તમે જોઈ શકો છો આપણે, બરાબર. અને અહીંયા પાછું આપણું વામજા એજ્યુકેશન ને ટિક માર્ક વાળું, આ ખાસ જોવાનું, પાછળ ટિક માર્ક વાળું. ડેસ્કટોપ મોડમાં જોશો ને તો ટિક દેખાશે, નકર નહીં દેખાય. આ વિડીયો તમે સહેલાઈથી આવી રીતના શોધી શકો છો. ઓકે, આજે મારે તમને એટલું જ કહેવાનું હતું કે ભાઈ તમે પ્લેલિસ્ટનો ખૂબ જ ફાયદો ઉઠાવજો, લાભ ઉઠાવજો. શેનો તો કે પ્લેલિસ્ટનો, બરાબર. પ્લેલિસ્ટમાંથી તમે દરેક વસ્તુ સહેલાઈથી શોધી શકો. એટલે પ્લેલિસ્ટનો જરૂરથી તમે ઉપયોગ કરજો. બીજી થોડીક વધારે માહિતી દઈ દઉં તમને. આ આપણી ચેનલમાં ગયા તો અહીંયા મિત્રો વિડીયોઝ એટલે કે જે છેલ્લે અપલોડ કરેલા હોય તેમ લાઇનસર બતાવે, આપણને ખ્યાલ છે. અહીંયા પ્લેલિસ્ટ વિશે આપણે વાત થઈ ગઈ. જો હિન્દી નિબંધ લેખનનું પ્લેલિસ્ટ છે, ધોરણ 8 હિન્દીનું પ્લેલિસ્ટ છે. હવે અહીંયા કોમ્યુનિટી ટેબ, કોમ્યુનિટી ટેબમાં શું હોય કે ભાઈ હું જે કાંઈ પણ ફોટા મૂકતો હોય આ તે તમને આમાં બતાવે. અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય, તમે હલકામાં ન લેતા. જો આજે એક દિવસ છે, કયો છે તો કે ઇન્ટરનેશનલ ચાઇલ્ડહુડ કેન્સર ડે. અને આજે એટલે કે હું વિડીયો બનાવી રહ્યો છું તે દિવસે, આજે એટલે કે 15 ફેબ્રુઆરી હું આ વિડીયો બનાવું છું તો આ દિવસ છે, બરાબર. તમને ખબર હતી કે આવો દિવસ છે, તેવી નવી વસ્તુ તમને આમાં જાણવા મળશે, બરાબર. આ વેલેન્ટાઇન ડે હતો, ત્યારબાદ આ આપણો બ્લેક ડે કહેવાય તે હતો, રેડિયો દિવસ, તમે જોઈ શકો છો વધારાની ઇન્ફોર્મેશન, બરાબર. નેશનલ વુમન્સ ડે, એમના પછી સ્વામી દયાનંદ સરસ્વતીજીનું, બરાબર, બર્થડે એનિવર્સરી હતી. ઓકે, ત્યારબાદ અહીંયા ચેનલમાં જાઓ તો આપણી જેટલી ચેનલ છે તે બતાવશે, બરાબર. જેટલી તમારા માટે કામની ચેનલ મેં આમાં રાખેલી છે, જેમ કે શિવમ વામજા, આમાં આપણે લાઈવ કરીએ છીએ, તેમાં તમે સબસ્ક્રાઈબ ન કરવું હોય તો કરી શકો છો. ગામઠી કિચન, જે મારા મમ્મીની ચેનલ છે અને તેમાં કુકિંગના વિડીયો મૂકે છે, તમે તમારા મમ્મીને જરૂરથી તેમાં સબસ્ક્રાઈબ કરવાનું સજેસ્ટ કરી શકો છો. GPSC બાય વામજા એજ્યુકેશન, ઘણા વ્યક્તિ આમાં GPSCના વિડીયો જોવા માંગતા હોય તો તે જોઈ શકે છે. પછી સ્ટડી ટાઈમ એકેડમી, તેમાં આપણે મોસ્ટ ઓફ હિન્દી મીડિયમના નિબંધ લેખન મૂકીએ છીએ, બરાબર. તે વસ્તુ જોઈ શકો છો. ઓકે, તો આજે મારે તમને આ જ વાત કરવાની હતી. મેઇન વસ્તુ આ જ હતી કે ભાઈ પ્લેલિસ્ટમાંથી જોતા તમને શીખવાડવાનું હતું. અને તથા આપણા બીજા વિડીયો તમારે સર્ચ કરવા હોય તો માત્ર પાછળ વામજા એજ્યુકેશન એટલું તમારે લગાડી દેવાનું રહેશે. અને હા મિત્રો, આપણી આ શિવમ વામજા ચેનલમાં તમે જોઈ શકો છો આપણે લાઈવ, તેના વિશે પણ જોઈ લઈ. તો મિત્રો આમાં અત્યારે 2012 સબસ્ક્રાઈબર હાલની તકે છે, હું જ્યારે વિડીયો બનાવી રહ્યો છું ત્યારે છે. તમે જોઈ શકો છો લાઈવ કે ભાઈ 1 ડે અગો, બરાબર, આપણે એક નિબંધ લેખન મૂક્યો હતો. ત્યારબાદ 6 દિવસ પહેલા રેસના ઘોડાના સ્વાધ્યાયના પ્રશ્નો જવાબનું લાઈવ સ્ટ્રીમ કરેલો હતો. મોટા ભાગના જો
આ સ્ટ્રીમ અગો એટલે કે લાઈવ સ્ટ્રીમ આપણે કર્યું હતું અને મોટા ભાગે આપણે રાત્રે 9 થી 10 લાઈવ સ્ટ્રીમ કરતા હોઈએ છીએ, બરાબર. અને તેમાંય પ્લેલિસ્ટ મેં ધોરણ 10 ના બનાવેલા છે. આ ચેનલ ધોરણ 10 વાળા માટે જ અત્યારે કામની છે, એટલે એ લોકો સબસ્ક્રાઇબ કરે, બરાબર. બધાને કરવાની જરૂર નથી. ધોરણ 10 વાળા છે તેને કરવી જ જોઈએ ચોક્કસ. આમાં તમે જોઈ શકો છો કે ભાઈ સોશિયલ સાયન્સ, અહીંયા આપણું સોશિયલ સાયન્સ છે, અહીંયા સાયન્સના વિડીયો છે, બરાબર. જો 14મો પાઠ મૂકેલો છે, બરાબર. અહીંયા આપણે ગુજરાતીના વિડીયોઝ છે, તમે જોઈ શકો છો. ઓકે, આટલી જ વાત મારે તમને આજે કરવાની હતી. મજા આવી તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સાથે જરૂરથી શેર કરો. અને હા મિત્રો, તમે લાઈક નથી દબાવતા, લાઈકને તમારે દબાવવું જ જોઈએ. અને કોમેન્ટમાં પણ આ વિડીયો સારો લાગ્યો હોય તો સારો અને ખરાબ લાગ્યો હોય તો ખરાબ, પણ કાંઈક બોલો, કાંઈક કયો, બરાબર. અને લાઈક જરૂરથી કરજો. લાઈક કેવી વસ્તુ છે ખબર? તમે લાઈક કરો ને તો અમને પ્રેરણા મળે, નવા વિડીયો બનાવવાનું આમ ઉત્સાહ મળે કે ભાઈ વિદ્યાર્થીઓ આપણો સપોર્ટ કરે છે તો આપણે તેના માટે કંઈક વધારે સારું કરી શકીએ તેવો ઉત્સાહ મળે. એટલા માટે તમે જરૂરથી લાઈક કરો અને કોમેન્ટ સાથે સાથે કરો. સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન તો દબાવવાનું જ હોય. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય, જય હિન્દ, વંદે માતરમ. આવજો. ધન્યવાદ.